સ્વાગત છે આપનું વિશેષ રજૂઆતમાં. હું છું યશ ભટ્ટ આપની સાથે. માર્કેટ ટ્રેન્ડમાં આ સપ્તાહે જે સેક્ટર્સે કંઈક સારું કંઈક ખરાબ પરફોર્મ કર્યું છે તે બધાની આજે આપણે ચર્ચા કરવાના છીએ. અને સો ફાર આ સપ્તાહ ભારતીય માર્કેટ્સ માટે પણ થોડું રસપ્રદ રહ્યું હતું. નફા વસૂલી, ત્યારબાદ થોડી ખરીદારીના સંકેતો, આ બધાની વચ્ચે આગળ માટે શું સંકેતો બની રહ્યા છે તે બધાની પણ આપણે ચર્ચા કરીશું. આજે બે સેક્ટર્સની આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલાં એનર્જી, અને એનર્જીમાં પણ પાવર જનરેશન, ડિસ્ટ્રીબ્યુશન, ઇવન કોલ છે કે જે પાવર સાથે જોડાયેલા છે. આ બધામાં બહુ જ સરસ એક્શન તમને રહેતું જોવા મળેલું છે. તો આ બધા જ સ્ટોક્સની આપણે ખાસ વાત કરીશું, કેમ કે આ સપ્તાહના ટોપ ગેઇનિંગ સેક્ટર તરીકે તે સામેલ છે. પરંતુ આ સપ્તાહે જ્યાં પરફોર્મન્સ બરાબર નથી જોવા મળ્યું, જો તેની વાત કરીએ તો તે છે FMCG. કારણ કે FMCGની અંદર તમને એક અંડર પરફોર્મન્સ જોવા મળેલું છે. તો આના કન્સ્ટિટ્યુઅન્સ જે છે નિફ્ટી FMCGના, તેની પણ આપણે વાત કરીશું. ચર્ચાની શરૂઆત કરીએ આપણી સાથે ટ્રેકોમ સ્ટોક બ્રોકર્સના પાર્થિવ શાહ જોડાઈ રહ્યા છે. પાર્થિવ, સ્વાગત, દિવસની શુભકામનાઓ આપને. ચર્ચાની શરૂઆત પહેલાં તો થોડું માર્કેટના સેન્ટિમેન્ટ્સની સાથે કરીએ. ઓવરઓલ ઓલ ટાઈમ હાઈ બનાવ્યા બાદ સ્વાભાવિક થોડી નફા વસૂલી, થોડા પોઝ આવવા જરૂરી છે. અને માર્કેટને લગભગ કારણો મળી પણ રહ્યા છે. 5 દિવસનું જે સ્પેશિયલ સેશન હતું સદનનું, તેમાંથી કંઈ ખાસ બહુ સરપ્રાઇઝ મળી નહીં માર્કેટને. એની તૈયારીઓ હતી માર્કેટની, પણ એ ના થયું. અને ત્યારબાદ તમે જુઓ છો કે જે FMC તરફથી સંકેતો આવ્યા, આ બધાને કારણે થોડી વેચવાલીના દબાણના સંકેતો બન્યા છે. પણ ઇન જનરલ ટ્રેન્ડ કઈ રીતે જુઓ છો, આના સાથે આપણે ચર્ચાની શરૂઆત કરીએ અને પછી સેક્ટર સ્પેસિફિક ચર્ચા આગળ વધારીશું. પાર્થિવ. આભાર યશ. યશ, ડેફિનેટલી માર્કેટ આપણે જોયું કે છેલ્લા ઘણા ટાઈમથી ઇટ વોઝ કન્ટિન્યુઅસલી ઇન અ વેરી બિગ રેલી, લિક્વિડિટી ડ્રિવન રેલી હતી. નો ડાઉટ ફંડામેન્ટલી અર્નિંગ્સ પણ સારા હતા. પણ જનરલી આપણે જોયું છે કે ઘણીવાર માર્કેટ જે અર્નિંગ્સ હોય એની કેચઅપ કરતું હોય છે. આ વખતેની રેલીમાં ડેફિનેટલી એવું લાગ્યું કે માર્કેટ વેન્ટ સ્લાઇટલી અહેડ ઓફ ઇવન ધી અર્નિંગ્સ કર્વ. અને એના લીધે આપણે જનરલી હિસ્ટોરિકલી જોયું છે કે જ્યારે બી આ રીતની રેલી આવે છે અને વેલ્યુએશન અપર એન્ડ ઓફ ધ પ્રાઇસ બેન્ડની આસપાસ આવે છે, ત્યારે એક રિટ્રેસમેન્ટ, એક કરેક્શન એ બહુ વ્યાજબી છે. એ કરેક્શન વેધર ડોમેસ્ટિક ફેક્ટર્સના લીધે આવતું હોય છે ઓર ફોર દેટ મેટર ગ્લોબલ ફેક્ટર્સ. આ વખતે આપણે જોયું કે યુએસ ફેડની FMC મીટ હતી, ત્યાં બી આઈ થિંક કાઇન્ડ ઓફ સ્ટેટસ કો છે. અને તે પ્રોબ્લી ગાઈડેડ કે વન મોર રેટ હાઇક. એટલે આઈ થિંક એવા કોઈ રાહતના સમાચાર નથી મળ્યા કે ફેડ વિલ ટોક અબાઉટ ઇઝિંગ વેરી સૂન. ત્યાં પણ ઇન્ફ્લેશન ઘણું સ્ટીકી છે. અને આપણે જોયું કે થોડું FI રિલેટેડ સેલિંગ રહ્યું છે. ધીસ ઇઝ ઓલ ડિસ્પાઇટ ધ ફેક્ટ કે ડોમેસ્ટિકલી આપણે જોવા જઈએ તો ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ પ્લસ ધી SIP મની એ ઘણો સ્ટ્રોંગ છે. દેટ લિક્વિડિટી ઇઝ ધેર ઓન ધ સાઇડલાઇન ટુ પ્રોટેક્ટ ધ માર્કેટ ઇફ ધ ફોલ ઓફ ધ માર્કેટ ઇઝ અપવર્ડ્સ ઓફ 5-10%. એટલે અમને લાગી રહ્યું છે કે આ કરેક્શન જે છે ઇઝ ગુડ એન્ડ ગુડ ફોર ધ હેલ્થ ઓફ ધ માર્કેટ. આઈ થિંક એક ચર્ન થાય ઇન ટર્મ્સ ઓફ એક્ઝિસ્ટિંગ ઇન્વેસ્ટર્સ ગેટિંગ સમ પ્રોફિટ એન્ડ ન્યૂ ઇન્વેસ્ટર્સ કમિંગ. તો ડેફિનેટલી આઈ થિંક ઇટ ઇઝ અ ગુડ ટ્રેન્ડ. પણ ઓવરઓલ અમારું માનવું છે કે મિડ કેપ, સ્મોલ કેપમાં વન વિલ હેવ ટુ બી વેરી કેરફુલ. કારણ કે આ એક એવો સેગમેન્ટ છે કે જ્યાં લો ફ્લોટ વાળા જે હોલ્ડિંગ વાળા સ્ટોક્સ છે, ત્યાં આપણે જોયું છે કે ઓલરેડી રેલી બહુ જ વધારે પડતી થઈ ગઈ છે. અને લોટ ઓફ ગુડનેસ ઇઝ ઓલરેડી બીંગ પ્રાઇસ્ડ ઇનટુ. એટલે સેક્ટરલ ચર્નિંગ પણ પોસિબલ છે ઇન ધીસ ટ્રેન્ડ. સો વન વિલ હેવ ટુ બી કેરફુલ ટુ મિટિગેટ દેટ. સો સારી સલાહ એ જ રહેશે કે આજની તારીખમાં જો તમારો પોર્ટફોલિયો બહુ મિડ કેપ, સ્મોલ કેપ હેવી હોય અને એવા પોકેટ્સ હોય કે જ્યાં વેલ્યુએશન બહુ પ્રાઇસી થઈ ગયા હોય મિડ કેપ, સ્મોલ કેપમાં, તો આઈ થિંક ઇટ્સ ઓલવેઝ અ ગુડ આઈડિયા કે ત્યાં પ્રોફિટ ટેકિંગ કરી. આઈ એમ નોટ સેઇંગ ટુ સ્ટે ઇન કેશ, પણ એટલીસ્ટ ઘણા અંડર વેલ્યુડ લાર્જ કેપ્સની અંદર કન્વર્ટ કરું. આઈ થિંક એ લોંગ ટર્મ માટે હિતાવહ રહેશે. બહુ સરસ રીતે તમે હાલના માર્કેટની સ્થિતિને થોડું સમજાવ્યું છે. અને આમ પણ જ્યારે આ બોન્ડ માર્કેટને લઈને થોડા સમાચારો આવ્યા છે તો થોડો જોશ જુસ્સો ફરી એકવાર ભારતીય માર્કેટ્સમાં પાછો ફર્યો પણ છે. અને આ સ્થિતિ પણ બહુ જ રસપ્રદ છે કે જેના પર આપણે નજર રાખતા રહીશું. પણ પાર્થિવ, હવે આપણે સેક્ટર સ્પેસિફિક પહેલાં તો ચર્ચાની શરૂઆત કરીએ, અને તે છે એનર્જી. આમાં મારું ફોકસ પાવર જનરેશન, ડિસ્ટ્રીબ્યુશન આ બધાની સાથે ખાસ જોડાયેલું છે. એનર્જી માટે એક વાત એ પણ આપણે યાદ રાખવી પડે, કેમ કે ક્રૂડ આ તે બધાના ભાવોની ઉથલપાથલની પણ પરિસ્થિતિ છે. એક તરફ GRM સાથે જે સિંગાપોર GRMs છે, પર્ટિક્યુલરલી ગ્રોસ રિફાઇનિંગ માર્જિન્સ, એને લઈને પણ થોડા પ્રોબ્લેમ્સ આ સપ્તાહે આવ્યા હતા. પણ એનર્જી એઝ અ હોલ તમે જોવા જાઓ તો આ સપ્તાહે થોડું સારું પરફોર્મ કરવામાં સફળતા મેળવી છે વીકલી બેઝિસ પર. એટલે આ સેક્ટર કઈ રીતે જુઓ છો? આમાં જેમ આપણે વાત કરી પાવર, ડિસ્ટ્રીબ્યુશન, જનરેશન, એની થોડી અલગ વાત કરીશું. અને સાથે સાથે આ જે રિફાઇનરીઝ છે આ બધા પર પણ એક વખત ખાસ સેક્ટોરિયલી ચર્ચા કરીએ આપણે. એનર્જી એઝ અ સેક્ટર, આઈ થિંક એનું આઉટલુક મને બહુ જ સારું લાગી રહ્યું છે. યશ, હું સિમ્પલ એક્ઝામ્પલ આપું કે પાવર યુટિલિટીઝ એટલે કે પાવર જનરેશન જે સેગમેન્ટ છે, એમાં BHELનો આપણે એન્યુઅલ રિપોર્ટ જોઈએ તો BHEL બીંગ વન ઓફ ધ કંપનીઝ કે જ્યાં થર્મલ બેઝ પાવર જનરેશન કેપેસિટીના બહુ ઓર્ડર મળતા હોય છે.
છેલ્લા ઘણા વર્ષોથી એ લોકોને કોઈ મેજર ઓર્ડર નથી મળ્યા, કોઈ નવી કેપેસિટી આવી નથી. અને જે એક્ઝિસ્ટિંગ કેપેસિટી છે, જે રનિંગ છે, જ્યાં પ્લાન્ટ લોડ ફેક્ટર્સ ઊંચા છે, they are getting properly utilized. As a matter of fact, there was a point in time કે ગ્રીડમાં આપણે જાણીએ છીએ કે આઈ થિંક there was a deficit અને we are still not power surplus. તો એવા સંદર્ભમાં આઈ થિંક આ એક એવું સેક્ટર છે કે જ્યાં આટલા વર્ષો પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે કેપેક્સ સાયકલ ઇઝ રિવાઇવ વેરી સ્ટ્રોંગલી. અને જ્યારે પાવર સેક્ટર, જે યુટિલિટી સેક્ટર છે, એ રિવાઇવ થાય છે, તો એના રિલેટેડ પ્રોક્સીઝ અને એન્સિલરીઝ ફોર દેટ મેટર ટ્રાન્સમિશન છે, ડિસ્ટ્રીબ્યુશન છે, ટ્રાન્સફોર્મર રિલેટેડ કંપનીઝ છે, કેબલ રિલેટેડ કંપનીઝ છે. સો દેર આર EPC કંપનીઝ લાઈક KEC કે જે ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન પ્રોડ્યુસ કરે છે, એના કોન્ટ્રાક્ટ્સ લે છે. ત્યાં બી આપણે જોઈ રહ્યા છે કે ઓર્ડર બુક ઇઝ સિટિંગ એટ ઓલ ટાઈમ હાઈ. તો ઓવરઓલ આઈ થિંક આ જે સેગમેન્ટ ઓફ કેપિટલ ગુડ્સ છે, આઈ થિંક ઇટ ઇઝ ફાયરિંગ ઓન ઓલ સિલિન્ડર્સ. અને અમને એવું લાગી રહ્યું છે કે સ્ટ્રક્ચરલી આવનારા 2-3 વર્ષમાં જે રીતે ગવર્મેન્ટનું બી કેપેક્સ છે ટુવર્ડ્સ ધીસ સેક્ટર, I think that is definitely going to drive the economy. અને overall I think next 2-3 years સુધી અમને visibility બહુ easily દેખાઈ રહી છે કે આ સેક્ટરમાં at least overall I think the sector will grow by no less than 15%. વ્યૂ આ પ્રમાણે અહીંયાથી ખાસ રહેતો જોવા મળી રહ્યું છે. નજર રાખીએ આપણે. માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર પણ આપણી સાથે જોડાઈ રહ્યા છે. જગદીશજી, આપનું પણ સ્વાગત, દિવસની શુભકામનાઓ. સૌથી પહેલાં આપણે એનર્જી સેક્ટરની વાત કરી રહ્યા છીએ કે જ્યાં આ સપ્તાહે સારું પરફોર્મન્સ જોવા મળેલું છે અને ઇન જનરલ પર તમે જોવા જાઓ આ વર્ષ દરમિયાન પણ થોડા રિટર્ન્સ જે છે તે રસપ્રદ બન્યા છે. એનર્જીમાં ઘણા કોમ્પોનન્ટ્સ છે, પણ અહીંયા પાવર ડિસ્ટ્રીબ્યુશન, જનરેશન, આ બધા સાથે જોડાયેલા સ્ટોક્સમાં બહુ સરસ બઝ બની રહ્યો છે. અને જે કન્ઝમ્પશનની એક થીમ છે તેને લઈને પણ અહીંયા પાવર જનરેશન હોય કે પાવર ડિસ્ટ્રીબ્યુશન હોય, ઇવન કોલ ઇન્ડિયા જેવા સ્ટોક્સ કે જે અમને બધાને સપ્લાય પૂરી પાડે છે, આ બધામાં પણ બહુ સરસ એક્શન આપણને જગદીશજી જોવા મળેલું છે. બિલકુલ સાચી વાત કરી યશ. ગુડ આફ્ટરનૂન. મને એવું લાગે છે કે એનર્જી સ્ટોક્સ ઇન્વેસ્ટર માટે વન ઓફ ધી મોસ્ટ પોપ્યુલર ચોઇસીસ છે. અને ઇન્ડિયન એનર્જી માર્કેટ જે છે એ પ્લેઇંગ અ વેરી સિગ્નિફિકન્ટ રોલ ઇન ધ ઇન્ડિયન ઇકોનોમી ઓલ્સો. અને ઇન્વેસ્ટર માટે પણ ઇટ ઓફર્સ અ વેરી ગુડ ઓપોર્ચ્યુનિટી. આપણને ખબર છે કે ઇન્ડિયા ઇઝ ધી જે એનર્જી માર્કેટમાં ધી 3rd લાર્જેસ્ટ ઓઇલ રિઝર્વ્સ ઇન ધ વર્લ્ડ. એને ગવર્મેન્ટ પણ એની પાસે કોલ ડિપોઝિટ છે અત્યારે આપણી પાસે પડ્યા છે. અત્યારે આપણે કોલ ઇન્ડિયાની વાત કરી તો લગભગ હજી પણ અહીંથી 100 વર્ષ ચાલે એટલો કોલસો આપણા દેશમાં છે. એટલે દેર ઇઝ અ ગ્રેટ પ્લેસ ફોર ઇન્વેસ્ટર ટુ ઇન્વેસ્ટ ઇન ધ એનર્જી સ્ટોક્સ. અને બીજું કે આ કંપનીનો પોતાનો જે ગ્રોથ છેલ્લા લગભગ એક દાયકાથી જોઈએ છે, બહુ રેપિડ ગ્રોથ છે અને ડિફરન્ટ ઇન્ડસ્ટ્રીઝની અંદર. અને આ પર્ટિક્યુલર સેક્ટરમાં તમે જુઓ તો ઓપોર્ચ્યુનિટીઝ એટલી બધી છે, કારણ કે આપણો એન્યુઅલ ગ્રોથ રેટ ઇઝ ઓવર અ પીરિયડ ઓફ અબાઉટ મોર દેન 4% એન્યુઅલી. અને પ્લેન્ટી ઓફ ઓપોર્ચ્યુનિટીઝ અવેલેબલ ઇન ધીસ પર્ટિક્યુલર સેક્ટર ઓલ્સો. અને જે સેકન્ડ હાઈએસ્ટ જે સેક્ટર જે છે વિચ ઇઝ ઓલમોસ્ટ ગ્રોઈંગ એટ 6% ઇઝ ધી એનર્જી સેક્ટર. એટલે મને એવું લાગે છે કે એક તો આપણી પાસે અત્યારે જે એનર્જીની રિક્વાયરમેન્ટ છે અને એનર્જીના જેટલા બી સ્ટોક્સ અત્યારે અવેલેબલ છે, આપણે હમણાં જ રિલાયન્સની વાત કરી, ખાસ કરીને જે ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ છે એમાં ONGC છે, અડાની ગ્રીન છે, ઓઇલ ઇન્ડિયા છે, ગેલ છે, ઇન્દ્રપ્રસ્થ ગેસ છે, કોલ ઇન્ડિયા છે, IOCL, ઘણી બધી કંપનીઓ છે આપણને. પણ ઘણા બધા ફેક્ટરો મને એવું લાગે છે કે તમે જ્યારે આ શેરમાં રોકાણ કરો ત્યારે તમારે ધ્યાન આપવાની જરૂર છે. એક તો પ્રાઇસ વોલેટિલિટી, કે એટલે તમે જે વસ્તુ છે એ તમારા દેશમાં ઉત્પાદિત કરો છો કે તમારે થોડે ઘણે અંશે પણ તમે એના આયાત પર નિર્ભર છો. બીજું કે કંપનીના સેગમેન્ટ્સ કયા છે, કઈ જાતના સેગમેન્ટ છે અને કંપની કઈ જાતની પોતે પરફોર્મ કરી રહી છે અને એને ઇન્ટરનેશનલ એનર્જી પ્રાઇસીસના ફ્લક્ચ્યુએશનની કેટલી અસર થાય છે. થર્ડ ઇઝ ધ કેશ ફ્લો ઓફ ધ કંપની, કે એ પોતાનો કેશ ફ્લો કેટલો મેન્ટેન કરે છે, વેધર ધ કંપની ઇઝ અ ડેટ ફ્રી કંપની ઓર ઇનફ કેશ ફ્લો ફોર ધી ફ્યુચર એક્સપાન્શન અવેલેબલ છે કે નહીં, એની પાસે ફાઇનાન્શિયલ રિસોર્સિસ કેટલા છે. આ બધી વસ્તુનો તમે સરવાળો કરીને પછી જો તમે શેરની પસંદગી કરો તો મને એવું લાગે છે કે ધીસ પર્ટિક્યુલર સેક્ટર કેન રિવોર્ડ યુ એટલીસ્ટ નોટ ઓનલી ઇન 1 year, ફોર નેક્સ્ટ 5 to 10 years. બિલકુલ, બહુ જ સરસ એક્શન અહીંયાથી ખાસ બની શકે છે. આના પર નજર રાખીએ. હવે પસંદગીઓની વાત કરીએ આ સેક્ટરમાં. પાર્થિવ, સૌથી પહેલાં આપના પાસે આવીશું. એનર્જીમાંથી કોઈ કાઉન્ટર કે જે તમને પસંદગી તરીકે લાગી રહ્યો હોય, લાંબા ગાળા માટે સારા રિટર્ન્સ અપાવી શકે? એનર્જી સેગમેન્ટમાં જેમ મેં કીધું કે એક તો પાવર જનરેશન કંપનીઝ, તો એમાં મને looks very exciting. See, NTPC આપણે જાણીએ છીએ કે થર્મલ પાવર કેપેસિટીમાં ઇન્ડિયાની લાર્જેસ્ટ કેપેસિટી લોકો પાસે છે. નોટ ઓનલી ધેટ, ઇટ હેઝ વન ઓફ ધ બેસ્ટ બેલેન્સ શીટ ટુ એક્ઝિક્યુટ ફ્યુચર ઓર્ડર્સ એન્ડ ફ્યુચર પ્રોજેક્ટ્સ. પ્લસ આપણે જાણીએ છીએ કે એ લોકોએ રિન્યુએબલ સ્પેસમાં બી ઘણો મોટો ફોરે કર્યો છે. દેર ઇઝ અ વેરી ગુડ ચાન્સ કે આવનારા 2 વર્ષની અંદર એ લોકોનું જે રિન્યુએબલ એનર્જી વાળી જે કંપની છે, સબસિડરી છે, એનું IPO થી વેલ્યુએશન અનલોક થાય, વિચ વિલ ક્રિએટ અ લોટ ઓફ શેરહોલ્ડર વેલ્યુ. હજુ બી આપણે જોવા જઈએ તો બીજા બધા પિયર્સ કરતા ત્યાં કોટિંગ એટ
લોટ રિઝનેબલ વેલ્યુએશન્સ, એટલે અહીંયા ડિવિડન્ડ yield બી આપણે જોવા જઈએ તો બહુ સ્ટ્રોંગ છે, અને આગળ જતા જે રીતે એ લોકોની ઓપરેશનલ કેપેસિટીઝ વધવાની છે, આઈ થિંક દેટ વિલ ડેફિનેટલી એડ ટુ ધ વેલ્યુ. એટલે એનટીપીસી એઝ અ કંપની ઓલ્સો હેઝ ગુડ સપ્લાય ચેઇન અરેન્જમેન્ટ. એ લોકો પાસે પોતાની કોલ માઇન્સ બી છે, વિચ ઇઝ વન ઓફ ધ કી મોસ્ટ રો મટીરિયલ ફોર થર્મલ પાવર પ્રોજેક્ટ્સ, એટલે ત્યાં બી ત્યાં વેલ સેટ. સો અમને લાગે છે કે એનટીપીસી ઇઝ વન સ્ટોક. બીજું અમને લાગે છે કે ટ્રાન્સફોર્મર રેક્ટિફાયર રિલેટેડ સ્પેસ જે છે એની અંદર હિટાચી એનર્જી કરીને એક એમએનસી કંપની છે. અગેન ઇટ્સ અ વેરી નિશ, કારણ કે આની અંદર મોટા પ્રોજેક્ટ એક્ઝિક્યુટ કરવાની ક્ષમતા છે કંપની પાસે, અને હાઈ વોલ્ટેજ ડિરેક્ટ જે ટ્રાન્સફોર્મર્સ છે એના ઓર્ડર્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ ફોર ધીસ કંપની. ઓકે, તો એક એનટીપીસી અને એક હિતાચી એનર્જી, આ બે પસંદગીઓ તમને પાર્થિવ તરફથી જોવા મળી રહી છે. એનર્જી સ્પેસમાંથી ખાસ નજર રાખીએ. જગદીશજી, આપની પણ બંને પસંદગીઓ જાણી લઈએ. કયા કયા સેક્ટર્સ તો ઇનફેક્ટ આપણે ફિક્સ કરી ચૂક્યા છીએ, એટલે કયા કયા કાઉન્ટર્સ છે પર્ટિક્યુલરલી કે જેના પર તમારી ખાસ નજર રહી છે એનર્જી સ્પેસમાંથી? પહેલું મારી પસંદગી છે કોલ ઇન્ડિયા લિમિટેડની. યશ, એનું કારણ મેં અત્યારે આપને કહ્યું કે આપણા દેશની અંદર જ લગભગ હજી 100 વર્ષ ચાલે એટલો કોલસો અવેલેબલ છે. અને અત્યારે જ પાર્થિવભાઈએ વાત કરી એનટીપીસીની કે નેશનલ થર્મલ પાવર સ્ટેશન, મોટાભાગના જે પાવર સ્ટેશન આપણા દેશમાં છે થર્મલ પાવર સ્ટેશન છે, થોડા હાઇડ્રો પણ છે અને થોડા ગેસ બેઝ પણ છે. આમ ઘણા રિસોર્સિસમાંથી આ પર્ટિક્યુલર આવે છે. આ મને ચૂઝ કરવાનું કારણ જે છે એનું એક જ કારણ છે કે એનો જે ફંડામેન્ટલ્સ છે આ વેરી વેરી સ્ટ્રોંગ. એક તો નંબર 1 કે આ કંપની, મેં આપણે શરૂઆતમાં 3 કે 4 જે કારણો જણાવ્યા કે કોઈ પણ સ્ટોકમાં એનર્જીમાં રોકાણ કરો તો આટલા ફેક્ટરો તમારે જાણવા બહુ જરૂરી છે. મને એવું લાગે છે કે દરેક પેરામીટર પર આ કોલ ઇન્ડિયા બિલકુલ ખરું ઉતરે છે. એક તો લગભગ 44-45 એપીએસ પર અને માત્ર 6 કે 7 પ્રાઇસ ટુ અર્નિંગ રેશિયો પર આ શેર ટ્રેડ કરે છે. અને સાથે સાથે છેલ્લા તમે લગભગ એકાદ વર્ષનું જુઓ તો લગભગ 25% જેટલું રિટર્ન, અને ઓવર અ પીરિયડ ઓફ 3 years આ કંપનીએ લગભગ 140% જેટલું રિટર્ન આપ્યું છે. આ કંપનીના બીજા પણ આપણે પ્રોજેક્ટની જો પણ વાત કરીએ તો કંપનીમાં અત્યારે રિસેન્ટલી જે ન્યૂઝ આપણી પાસે આવ્યા છે એમાં લગભગ કોલ ઇન્ડિયા હિમસેલ્ફ કમિટેડ લગભગ 24,000 કરોડના પ્રોજેક્ટ 61 ઇકો ફ્રેન્ડલી એફએમસી પ્રોજેક્ટ્સ માટે પોતાની જાતને કમિટ કર્યું છે. એટલે આનું ભવિષ્ય આજથી લગભગ 10 વર્ષ સુધી બિલકુલ ઇન્ટેક્ટ છે. ડેટ ફ્રી કંપની છે, પોતાનો રિસોર્સ પોતાની પાસે છે. જે કોલ પ્રોડ્યુસ કરે છે એમાં જે જરૂરિયાત છે એના કરતાં કમ્પેરેટિવલી ઓછું છે. આજે પણ આપણે કોલ ઇમ્પોર્ટ કરીએ છીએ. એટલે આ જાતની કંપની જે પોતે આત્મનિર્ભર હોય અને સાથે સાથે કંપનીના તમે આખું જો એનું જો ગણિત જોશો તમે તો આજે પણ જે લગભગ 63% જેટલો જે હિસ્સો છે એ સરકાર પાસે છે, અને 22-23% જેટલો હિસ્સો અત્યારે આપણા સંસ્થાકીય રોકાણકારો પાસે છે, અને વિદેશી રોકાણકારોએ પણ 10-12% જેટલું રોકાણ કર્યું છે. છેલ્લી તમે 3 કે 4 વર્ષની બેલેન્સ શીટ જોશો તો યુ ઓલવેઝ ફાઇન્ડ કે ધીસ પર્ટિક્યુલર ઇઝ ફાઇનાન્શિયલી ઇન ઓલ પરફોર્મન્સ ઇઝ વેરી સ્ટ્રોંગ. ઓલમોસ્ટ અત્યારે ભાવ એનો ઓલ ટાઈમ હાઈની ચાલે છે, પણ એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. માય ટાર્ગેટ ફોર ધીસ પર્ટિક્યુલર કંપની ઇઝ ₹350, અને જો તમે શોર્ટ ટર્મ માટે હોય તો સ્ટોપ લોસ શુડ બી ₹250. બીજો જે મારો જે શેર છે એ થોડો કરેક્ટેડ થયેલો શેર છે, એનું નામ છે અદાની ગ્રીન. અદાની ગ્રીન અત્યારે ઓલ ટાઈમ હાઈ ગયો તો ₹2437, અત્યારે ચાલે છે 1018. આપણે જાણીએ છીએ કે અદાની ગ્રીનની જે ક્લીન એનર્જી માટે સૌથી મોટું અત્યારે કોઈ જો વેન્ચર હોય તો અદાની ગ્રીનનું છે. અને અદાની ગ્રીનની અંદર રિસન્ટલી જ અત્યારે ટોટલ એનર્જીસ જે છે એણે એની સાથે પોતે લગભગ એક ટર્મ શીટ બીટ કરી છે અદાની ગ્રીન સાથે, લગભગ ટુ પમ્પ ઇન અબાઉટ $300 million ઓન અ 50-50 જેવી. અને આપણે ખબર છે કે જ્યારે કોઈ પણ આ ગ્રીન એનર્જીનો કોન્સેપ્ટ છે, સરકાર પણ એને પોતે ખૂબ સબસિડાઇઝ કરે છે, પ્રોત્સાહિત કરે છે. અને સાથે સાથે આપણને ખબર છે કે સોલાર ઇઝ ગોઈંગ ટુ બી ધી અનધર સબસ્ટિટ્યુટ ફોર ધી ઓઇલ. કારણ કે સૂર્યપ્રકાશ કોઈ દિવસ ખલાસ થવાનો નથી, એમાં કોઈ દિવસ તમારે કોઈ ચાર્જ લાગવાનો નથી. રો મટીરિયલ ઇઝ ફ્રી ઓફ કોસ્ટ. ઓનલી હાઉ મચ યુ જનરેટ with what technique you generate is most important. So second, my target is Adani Green. My target for this particular share is about ₹1,800 and stop loss is 900. ઓકે, તો આ બે કાઉન્ટર્સ ખાસ તમારે ધ્યાન પર રાખવાના રહેશે કોલ ઇન્ડિયા, અદાણી ગ્રીન, જગદીશજી તરફથી. હવે આપણે ચર્ચા કરીશું તે છે એફએમસીજી સેક્ટર. આ સપ્તાહે થોડું અંડર પરફોર્મન્સ તમને અહીંયા જોવા મળેલું છે, અને સાથે સાથે સ્પેન્ડિંગને લઈને અમુક રિપોર્ટ્સ જે સામે આવ્યા હતા, એસબીઆઈ તરફથી પણ આ સપ્તાહે રિપોર્ટ આવ્યો હતો. સ્પેન્ડિંગ કરતાં એમ કહેવું જોઈએ સેવિંગ્સને લઈને આ રિપોર્ટ હતો, પણ આ રિપોર્ટના તારણોથી એવું સમજવા મળે છે કે લોકો ખર્ચો કરી રહ્યા છે, એફએમસીજી અંડર પરફોર્મ કરી રહ્યું છે, અને ફેસ્ટિવલ સિઝન આવી રહી છે અને આ વખતે લોકો વધારે સ્પેન્ડ હજુ પણ કરશે તેવા અમુક તારણો પણ બની રહ્યા છે. તો આ મુદ્દા સાથે હવે આપણે આગળ વાત કરીએ. પહેલાં પાર્થિવ, આપના પાસે
એફએમસીજીએ થોડું અંડર પરફોર્મ કરેલું છે. પામ ઓઇલ આ તે બધા જે ભૂતકાળના પ્રોબ્લેમ્સ હતા તેને પાછળ છોડી ચૂક્યા છે. તેઓ માર્જિનની ચિંતાઓ નથી. વોલ્યુમ ગ્રોથને લઈને હમણાં ડાબરનું પણ સ્ટેટમેન્ટ હતું આ અઠવાડિયે. બહુ રસપ્રદ રહ્યું. ઉપરથી આજે એસબીઆઈનો રિપોર્ટ આવ્યો છે. સેવિંગ્સ જે છે તે લોએસ્ટ લેવલ્સ પર છે. આ સ્થિતિમાં એફએમસીજીમાં ગ્રોથ ન આવવાના શું કારણો હોઈ શકે, અથવા તો પોટેન્શિયલ ગ્રોથની શું ઓપોર્ચ્યુનિટીઝ તમે જોઈ રહ્યા છો? પહેલાં સેક્ટોરિયલી સમજી લઈએ આપણે. પાર્થિવ, હિસ્ટોરિકલી યશ આપણે જોવા જઈએ તો એફએમસીજી કંપનીઝ માટે એક વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ ડ્રાઈવર્સ ઓફ ગ્રોથ હેઝ ઓલ્સો બીન ધી અર્બન સેગમેન્ટ. અને અર્બન સેગમેન્ટમાં આપણે ઘણું રેઝિલિયન્ટ જોયું છે કે માર્કેટ્સ હેવ બીન વેરી રેઝિલિયન્ટ ઇન ધી અર્બન સેગમેન્ટ. પણ પ્રોબ્લેમ ઇઝ ફ્રોમ ધ રૂરલ સેગમેન્ટ, કારણ કે રૂરલ સેગમેન્ટ ધીમે ધીમે આપણે જોતા હતા કે જે વોલ્યુમ ગ્રોથ છે એ રૂરલ સેગમેન્ટમાંથી ઘણો ફાસ્ટર, કારણ કે ત્યાં બેઝ ઓછો હોય, નાનો હોય, તો ત્યાં આપણે જોતા હતા કે સારો ફાસ્ટર પેસે ગ્રોથ થતું હતું. પણ થેન્ક્સ ટુ ધ ફેક્ટ કે આપણે એક ઇન્ફ્લેશનરી ટ્રેન્ડમાં હતા, મોન્સૂનની ઘણી અનસર્ટનિટી હતી, જે હવે ધીમે ધીમે આપણે ડેફિસિટ જોઈ રહ્યા છે કે ઓછું થઈ રહ્યું છે. ત્યારબાદ આપણે જોઈ રહ્યા છે કે હવે ઘણી બધી એફએમસીજી રિલેટેડ કંપનીઝ આર ટોકિંગ અબાઉટ ધ ફેક્ટ કે રૂરલમાંથી બી હવે ઘણા ગ્રીન શૂટ્સ દેખાઈ રહ્યા છે. એટલે આઈ થિંક કમ અ કપલ ઓફ ક્વાર્ટર્સ અમારું એવું માનવું છે કે એફએમસીજી કંપનીઝની અંદર જે વોલ્યુમ ગ્રોથ અને વેલ્યુ ગ્રોથ તો થેન્ક્સ ટુ ધ ઇન્ફ્લેશનરી ટ્રેન્ડ્સ આપણે જોયેલો છે. અને હવે ખાસ કરીને ગ્રોસ માર્જિન એક્સપેન્શન આપણે વિટનેસ કરી રહ્યા છે, કારણ કે ઘણું બધું રો મટીરિયલ ઇનપુટ કોસ્ટ, વેધર ઇટ ઇઝ પેકેજિંગ કોસ્ટ, વેધર ઇટ ઇઝ રો મટીરિયલ કોસ્ટ, એ હવે ધીમે ધીમે રેશનલાઇઝ થઈ રહ્યા છે. અને એની સાથે એફએમસીજી કંપનીઝે પાસમાં એટ ધ કોસ્ટ ઓફ વોલ્યુમ ગ્રોથ ઘણા બધા પ્રાઇસ હાઇક્સ લીધેલા છે. અને જનરલી આપણે જોઈએ છે કે એ જે પ્રાઇસ હાઇક્સ લીધેલા હોય છે એ લોકો ઇઝીલી ઓછા નથી કરતા. એટલે વી આર એક્સપેક્ટિંગ ગ્રોસ માર્જિન એક્સપેન્શન ઇન ટર્મ્સ ઓફ એફએમસીજી કંપનીઝ when they report the numbers. પણ અહીંયા સિલેક્ટિવ અપ્રોચ રાખવો પડશે યશ, કારણ કે અહીંયા અમને લાગી રહ્યું છે કે જે કંપનીઝમાં આગળ જતા વોલ્યુમ ગ્રોથ ડ્રિવન રહેશે, માર્કેટ શેર ડ્રિવન રહેશે, they will tend to do well. ડેફિનેટલી બહુ ઇન્ટરેસ્ટિંગ રહેશે. જગદીશજી, જે આ એસબીઆઈ રિપોર્ટની આપણે વાત કરી રહ્યા હતા તેમાં એવું જાણવા મળે છે કે લોકોએ સેવિંગ્સમાં રસ ઓછો દાખવ્યો છે, લોકોને ખર્ચ કરવું છે. હવે આમાં ખર્ચ કરવાના ઘણા બધા ટૂલ્સ હોય છે, પણ આવી સ્થિતિમાં એફએમસીજી સેક્ટર પાસેથી શું અપેક્ષા રાખવી, આ થોડું સમજીએ, અને આપની બંને પસંદગીઓ આ સેક્ટરથી કઈ કઈ છે તે પણ સાથે આપણે સમજી લઈએ. જગદીશજી. યસ, બહુ ઇન્ટરેસ્ટિંગ રિપોર્ટ છે. એ લોકોને હવે ખર્ચવું છે એટલા માટે કે લોકોની ઘણી અપેક્ષાઓ છે, ઘણી આકાંક્ષા છે, ઘણા સ્વપ્ના લોકોએ જોયા છે કે આ વસ્તુ મારા ઘરમાં હોવી જોઈએ, આ વસ્તુ મારા ઘરમાં ન હોય તો એને મારે કેવી રીતે ખરીદવી. એટલે જે સ્પેન્ડિંગ થ્રીપ કહીએ છીએ એ કમ્પેરેટિવલી જે પહેલા જમાનામાં હતી એના કરતાં ખાસી અત્યારે ઓછી થઈ છે. મારી દ્રષ્ટિએ તો ફોર ધી પર્પઝ ઓફ ધી ઇકોનોમી ઓફ ધ હોલ નેશન ઇઝ ઓલવેઝ ગુડ કે જેટલું કન્ઝમ્પશન વધારે થશે એટલી ડિમાન્ડ વધશે, અને ડિમાન્ડ વધશે તો પ્રોડક્શન વધશે, અને પ્રોડક્શન વધશે તો સરકારનું રેવન્યુ વધશે અને નવી નોકરીઓ થશે. એટલે ઇટ્સ અ વિશિયસ સાયકલ. અને જો કદાચ લોકોની આ હેબિટ હોય તો એમાં મને પોતાના અંગત રીતે કશું ખોટું લાગતું નથી. તમે એફએમસીજી સેક્ટરની વાત કરો તો યશ, આપને જાણીને પણ નવાઈ લાગશે કે ઇટ ઇઝ ધ લાર્જેસ્ટ ઇન્ડસ્ટ્રીઝ ઇન ધ હોલ વર્લ્ડ ઇન ઇન્ડિયા. આખી દુનિયાનું સૌથી મોટું એફએમસીજી સેક્ટર આપણા ભારત દેશમાં છે, અને લગભગ જીડીપીના 15% જેટલા એનું કોન્ટ્રીબ્યુશન અત્યારે આ પર્ટિક્યુલર શહેરની અંદર છે. અને 1 કરોડ લોકોથી પણ વધારે લોકોને આ કંપની નોકરી આપે છે. એના ઘણા કારણો છે. એક તો રેપિડ, તમે જાણો છો કે છેલ્લા કેટલા વખતથી અર્બનાઇઝેશનનો એક ટ્રેન્ડ વધ્યો છે. લોકો ગામડામાંથી અહીંયા આવે છે. મિડલ ક્લાસનો જે પોપ્યુલેશન છે એ વધતું ગયું છે. લોકોની જે લાઇફસ્ટાઇલ છે એણે બહુ એક યુટર્ન લીધો છે, જેને કારણે લોકો ખર્ચો વધારે કરે છે. બીજું કે એની પાસે ડિસ્પોઝેબલ ઇન્કમ લોકો પાસે અત્યારે ખૂબ સારી વધી ગઈ છે. અને એવા નંબર ઓફ ફેક્ટર્સ છે કે જેને કારણે આ લોકોનો સ્પેન્ડિંગ પાવર અને લાઇફસ્ટાઇલ વધી છે. અને એને જ કારણે આ બધા શેરો ખૂબ સારા ચાલે છે. આ ઇન્ડસ્ટ્રીમાં અત્યારે તમે જુઓ તો એક ટ્રેડિશનલ જે આપણો લગભગ 85% લોકો ગ્રોસરી સ્ટોરમાંથી બાય કરતા હતા, એને બદલે મોડર્ન રિટેલ સ્ટોરમાંથી, હાઇપર માર્કેટ, સુપર માર્કેટ, કન્વીનિયન્સ સ્ટોરમાંથી એ લોકોએ ખર્ચવાનું ચાલુ કર્યું છે. ઘરમાંથી લિસ્ટ લઈને જાય કે 4 વસ્તુ લેવી છે, 14 વસ્તુ લઈને ત્યાંથી આવે છે, વિચ ઇઝ ડેફિનેટલી ગુડ. અને આ બધામાં મને એવું લાગે છે કે જે ફંડામેન્ટલ ફેક્ટર્સ વિચ આઈ કન્સિડર કે આ પર્ટિક્યુલર કંપનીઓનો ફ્યુચર ગ્રોથ પોટેન્શિયલ કેવા છે, એની ફાઇનાન્શિયલ પરફોર્મન્સ કેવો છે, એનો વેલ્યુએશન રેશિયો કેવો છે, એની પ્રોડક્ટ પોર્ટફોલિયો ડાયવર્સિટી કેવી છે, ઇક્વિટી માર્કેટમાં એનો શેર, ઇક્વિટી અને માર્કેટ શેર કેટલો છે, ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક કેવું છે, સપ્લાય ચેઇન મેનેજમેન્ટ કેવી છે. આ બધા ફેક્ટરોને ધ્યાનમાં રાખીને મેં જે 2 શેર પસંદ કર્યા છે એમાં સૌથી પહેલો જે મારો શેર છે એ છે હિન્દુસ્તાન યુનિલિવર. આપણને ખબર છે કે બહુ વેરાયટી ઓફ પ્રોડક્ટ્સ આ પર્ટિક્યુલર કંપની બનાવે છે. ઇટ્સ અ ગુડ ડિવિડન્ડ પેઇંગ કંપની. રિસેન્ટલી થોડા ઘણા એને ડ્રોબેક્સ અને સેટબેક્સ ચોક્કસ આવ્યા હતા. અત્યારે તમે જુઓ તો 52 વીક રેન્જમાં 2393 એનો 52 વીક લો છે, 2480ની આસપાસ છે, અને ઉપરમાં લગભગ 28 રૂપિયાની આસપાસ ગયો છે.
ફંડામેન્ટલી ધીસ પર્ટિક્યુલર સ્ટોક ઇઝ વેરી શેર 43-44ના IPS પર આ શેર ટ્રેડ કરે છે. ઇઝ અ વેરી ગુડ ડિવિડન્ડ પેઇંગ કંપની અને મને એવું લાગે છે કે આ પર્ટિક્યુલર શેરમાં અત્યારે જે કરેક્શન્સ આવ્યું છે વિચ ઇઝ વેરી હેલ્ધી અને ફોર ધ પર્પઝ ઓફ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ આ ભાવે પણ તમે રોકાણ કરી શકો છો. સ્ટોપ લોસ શુડ બી 2375 અને મારો સેકન્ડ જે પસંદગી છે મારી વિચ હેઝ બીન ઓલવેઝ દેર સિન્સ લોંગ એનો જ્યારે ₹200 ભાવ હતો ત્યાંથી પણ હું રેકમેન્ડ કરતો હતો એ છે ITC. અત્યારે ભાવ છે ₹445, લગભગ ₹499-500 સુધી ગયો છે આ શેરનો ભાવ. ફંડામેન્ટલી ઇઝ અ વેરી સ્ટ્રોંગ, વેરી વેલ ડાયવર્સિફાઈડ કંપની. માત્ર એ કંપની આપણે જાણીએ છીએ એ પ્રમાણે એ ખાલી સિગરેટ નથી બનાવતી પણ ઘણી બધી વસ્તુમાં આ કંપની છે. 7 બિલિયન ની માર્કેટ કેપિટલાઇઝેશન $45 બિલિયન છે અને અમંગ ધી ટોપ 10 કંપનીઝ એન્ડ મોસ્ટ વેલ્યુએબલ કંપની આ કંપની છે. એટલે ITC મારો જે સેકન્ડ પસંદગી છે અત્યારે, કારણ કે ઘણી બધીમાં છે, સિગરેટ બિઝનેસમાં, પેપર બોર્ડ્સમાં, પેકેજિંગ, એગ્રી પ્રોડક્ટ્સ, ઘણી બધી વસ્તુમાં આ પર્ટિક્યુલર કંપની છે. કરેક્શન થયો છે છેલ્લા કેટલા વખતથી ભાવ એનો બિલકુલ 450-445 ની આસપાસ સ્ટેડી છે. ઓલ ટાઈમ હાઈ 500 ગયો છે. માય ટાર્ગેટ ફોર ધીસ પર્ટિક્યુલર શેર ઇન નેક્સ્ટ 1.5 to 2 years ઇઝ અબાઉટ 550. સ્ટોપ લોસ શુડ બી 390. બિલકુલ. તો આ છે ITC અને HUL પસંદગી તરીકે. પાર્થિવ, તમારી બંને પસંદગીઓ જાણી લઈએ હવે. ધરાવે છે એની કી પ્રોડક્ટ કેટેગરીઝમાં અને ઇટ્સ અ વેરી ઇનોવેટિવ FMCG કંપની. એ લોકો ઘણા બધા નવા પ્રોડક્ટ્સ ઇન્ડિયામાં લોન્ચ કરી રહ્યા છે અને કરવાના છે. અને ફ્રેન્કલી સ્પીકિંગ આઈ થિંક નેસ્લે ઇઝ વન ઓફ ધ વર્લ્ડ્સ લાર્જેસ્ટ FMCG પ્લેયર, જે ઇન્ડિયામાં હજી બી આઈ થિંક ઇઝ બીકમ વેરી એગ્રેસિવ. એટલે આઈ થિંક વેલ્યુએશન વાઇઝ થોડુંક એક્સપેન્સિવ લાગશે પણ છેલ્લા ઘણા ક્વાર્ટર્સમાં આપણે એનું વોલ્યુમ ગ્રોથ જોઈએ અને વેલ્યુ ગ્રોથ જોઈએ તો ઇટ હેઝ બીન પ્રિટી ઇમ્પ્રેસિવ. અને આગળ જતા આઈ થિંક નેસ્લે જેવી કંપની 5,000 કરોડનું કેપેક્સ કરી રહી છે વિચ ઇઝ ઓલમોસ્ટ ડબલિંગ ઓફ ધ ગ્રોસ બ્લોક. એટલે એના લીધે બી એક કમિટમેન્ટ દેખાય છે ફ્રોમ ધ મેનેજમેન્ટ ઇન ટર્મ્સ ઓફ હાઉ મચ દે વોન્ટ ટુ બેટ ઓન ઇન્ડિયા. અને નેસ્લે ઇઝ ઓલ્સો હાઈલી ફોકસિંગ ઓન ધ રૂરલ સેગમેન્ટ. ₹10 પ્રાઇસ પોઈન્ટ ઉપર બી ઘણા બધા એ લોકો પ્રોડક્ટ્સ લોન્ચ કરી રહ્યા છે વિચ ઇઝ ઓલ્સો ગોઈંગ ટુ હેલ્પ ધ વોલ્યુમ ગ્રોથ. એટલે નેસ્લે પહેલો સ્ટોક રહેશે. બીજો સ્ટોક અમને આ સેગમેન્ટમાં જે ગમી રહ્યો છે કોલગેટ છે. બેઝિકલી કોલગેટમાં આપણે ઘણા ટાઈમ પછી જોઈ રહ્યા છે કે દેર ઇઝ અ લોટ ઓફ અગ્રેશન કમિંગ ફ્રોમ ધ ન્યૂ મેનેજમેન્ટ. અને ખાસ કરીને અમારું એવું માનવું છે કે કોલગેટ હેઝ લોસ્ટ ઇટ્સ માર્કેટ શેર ઇન ધ પાસ્ટ, પણ હવે આપણે જોઈ રહ્યા છે કે દે બીકમિંગ વેરી અગ્રેસિવ અને રૂરલ પેનિટ્રેશન બી એ લોકો ઘણું ઇમ્પ્રૂવ કરી રહ્યા છે. અને દે આર રનિંગ અ લોટ ઓફ કેમ્પેન્સ ઇન ટર્મ્સ ઓફ ધ અવેરનેસ, કારણ કે હવે ડેન્ટલ હાઇજીન ઇઝ બીકમિંગ એન્ડ ઓરલ હાઇજીન ઇઝ બીકમ અ વેરી ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા. સો એવામાં આઈ થિંક દે આર ઓલ્સો વિલિંગ ટુ લોન્ચ લોટ ન્યૂ પ્રોડક્ટ્સ. અને જે પામોલિવ બ્રાન્ડ છે એ લોકોની, એની અંદર બી એ લોકો ઘણા બધા નવા પ્રોડક્ટ્સ લોન્ચ કરવાના છે. સો કોલગેટમાં બી અમને લાગી રહ્યું છે કે રિઝનેબલી આપણે ગ્રોસ માર્જિન એક્સપેન્શન વિટનેસ કર્યું લાસ્ટ ક્વાર્ટરમાં, પ્લસ હવે વોલ્યુમ ગ્રોથ અને માર્કેટ શેર રિગેનિંગ જો થઈ છે તો દેર ઇઝ અ વેરી ગુડ સ્કોપ કે આ MNC કેન રિયલી રીરેટ. કારણ કે એવરી યર ઓલમોસ્ટ 1100-1200 કરોડનું ફ્રી કેશ ફ્લો જનરેશન છે આ કંપનીનું. એટલે ઇન્વેસ્ટમેન્ટ ઓફ ન્યૂ કેપિટલ વિલ બી વેરી ઇઝી અને રિટર્ન રેશિયોઝ વિલ બી વન ઓફ ધ હાઈએસ્ટ ઇન ધ ઇન્ડસ્ટ્રી. તો આ બે સ્ટોક રહેશે FMCG સેગમેન્ટમાં ટુ ઇન્વેસ્ટ. ઓકે, તો આ બે કાઉન્ટર્સ પર્ટિક્યુલરલી ખાસ તમારે ધ્યાન પર રાખવાના રહેશે FMCGમાંથી. આના પર ફોકસ હોવું જોઈએ નેસ્લે અને કોલગેટ. પાર્થિવ તરફથી સમય થયો છે રજા લેવાનો. પાર્થિવ, જેટલી આપણે ચર્ચા કરી તે માટે આપના ડિસ્ક્લોઝર્સ. એટલું જ જેવી સ્ટોક્સ આપણે શો પર ડિસ્કસ કર્યા છે એ સ્ટોક્સ ઇધર અમારા લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો કાં તો અમારા ક્લાયન્ટ સુધી ડેવલપમેન્ટ કરી લો. અને વ્યુઅર્સની જ રિક્વેસ્ટ છે કે તમે કોઈ બી ઇન્વેસ્ટમેન્ટ ડિસિઝન લો તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લે. બિલકુલ. જગદીશજી, આપના તરફથી. આજે 4 સ્ટોકની વાત કરી એમાં ITC મારા પોતાના અંગત પોર્ટફોલિયોમાં ઘણા લાંબા સમયથી છે. બાકીના જે શેર છે એ મારા અંગત પોર્ટફોલિયોમાં નથી પણ અમારા ક્લાયન્ટોના પોર્ટફોલિયોમાં કે ભલામણમાં હોઈ શકે. પણ હંમેશા શેર બજારમાં રોકાણ કરો ત્યારે તમારા નાણાકીય સલાહકારની સલાહ અચૂક લેજો અને સલાહને જ અનુસરજો. અને યસ, આફ્ટર અ વેરી વેરી લોંગ ટાઈમ આઈ એમ શેરિંગ ધીસ પર્ટિક્યુલર શો વિથ પાર્થિવભાઈ. ઇઝ અ ગુડ ફ્રેન્ડ ઓફ માઇન અને આઈ એમ રિયલી વેરી હેપી કે આજે મારે એમની સાથે આ શો સાથે રહેવાનો, શેર કરવાનો. એન્ડ પાર્થિવભાઈ, વિશ યુ ઓલ ધ બેસ્ટ અને ફરી મળતા રહીશું આપણે. બિલકુલ, ડેફિનેટલી. ખૂબ ખૂબ આભાર પાર્થિવ અને જગદીશભાઈ, આપ બંનેનો અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લેવા માટે થઈને. તો વિશેષ રજૂઆતમાં આજે આપણે ચર્ચા કરી છે તે છે નિફ્ટી એનર્જી અને સાથે સાથે નિફ્ટી FMCG. આ બે સેક્ટર્સની પહેલાં તો ખાસ વાત કરી અને ત્યારબાદ સ્ટોક્સની પસંદગી. સૌથી પહેલાં જણાવીએ પાર્થિવ તરફથી તમને કયા કયા સ્ટોક્સ જે છે તે પસંદગી તરીકે જોવા મળી રહ્યા છે. તમને સૌથી પહેલાં પાર્થિવ તરફથી NTPC પસંદ પડી રહ્યો છે એનર્જીમાંથી, અને હિતાચી એનર્જી. આ બે સ્ટોક્સ છે કે જેમને પસંદ પડી રહ્યા છે. આ લાંબા ગાળાના રોકાણ માટેની સલાહો છે જે ખાસ તમારે ધ્યાન પર રાખવાનું રહેશે. એનર્જીમાંથી અને FMCGમાંથી નેસ્લે અને કોલગેટ પર તમારી નજર ખાસ હોવી જોઈએ.
તો આ 4 શેર્સ. જગદીશજી તરફથી તમને જે સલાહ બની રહી છે, પહેલાં તો કોલ ઇન્ડિયા અને અદાણી ગ્રીન પર તેમની ખાસ નજર પડી રહી છે, અને સાથે સાથે જે એનર્જીની સાથે FMCGની વાત કરીએ તો HUL અને ITC પર તેમના તરફથી આ સલાહ ખાસ જે છે તે બનતી જોવા મળી રહી છે. લાંબા ગાળાના બધા જ સંકેતો પર તમારી નજર હોવી જોઈએ. તો આ વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું જ. મને યશને આપશે રજા. આગળ ફર્ધર અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.